યસ, મારું નામ ઉત્તમ માધાની છે અને હું ગુનાતીત ઇલેક્ટ્રોપાવર પ્રાઇવેટ લિમિટેડમાંથી આવું છું. ખાસ તો આ સેશનમાંથી શીખવા એ મળ્યું કે ફર્સ્ટ ઓફ ઓલ જે સવારે જે વાત કરી હતી કે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવાનું છે, એટલે એક મને ઉઠવાનો જરાક થોડો પ્રોબ્લેમ છે, કેમ કે લેટ જે સાંજે સૂવામાં તકલીફ થઈ જાય આડાવડો, તો એના લીધે સવારે પ્રોબ્લેમ થાય છે. તો એક ચેન્જ કરીશ, ટ્રાય કરું જ છું અત્યારે, પણ એ વધારે મોટિવેશન મળ્યું એમાં. અને સેકન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ, જે બેન્ડ પ્રોસેસ જે આઈબીએમની વાત કરી લાસ્ટ હમણાં સેશનની અંદર, કે ખરેખર આપણો કસ્ટમર છે એ ખરીદવા માગે છે, એનું બજેટ કેટલું છે, કેમ કે અમારું આખું એક પ્રોજેક્ટ રિલેટેડ વર્ક હોય, તો ઘણી વખત કસ્ટમરનું એટલું બજેટ નથી હોતું, તો એ ઘણી વખત ઓર્ડર આપણા હાથમાંથી જતા હોય છે. તો એ વસ્તુ એક સેલ્સને શીખવા મળી. અને બીજી વસ્તુ એ કે આપણા કસ્ટમરને આપણે યુએસપી અમે નહોતા મોકલતા કે અમારી યુનિક સેલિંગ પ્રોસેસ આખી શું છે, તો હવે કસ્ટમરને યુનિક યુએસપી પણ મોકલશું. એ એક અમને બેનિફિટ આમાંથી મળ્યો છે. યસ, આટલું જ. ઓકે, થેન્ક યુ.